જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. પુષ્ટિ સત્સંગ ચેનલમાં આપ સર્વ વૈષ્ણવજનોનું હાર્દિક સ્વાગત છે. વૈષ્ણવો, આજે આપણે સત્સંગમાં 252 વૈષ્ણવોની વાર્તામાંના 81માં વૈષ્ણવ, એક પરમ વૈષ્ણવ જે વૃક્ષ સાથે ભગવદ વાર્તા કરતા હતા, એમનો વાર્તા પ્રસંગ જોવાના છીએ. વૈષ્ણવો, આ પુષ્ટિ સત્સંગ ચેનલ દ્વારા આપણે રોજ લાઈવ થઈએ 9:30 વાગે રાત્રિના લાઈવ થઈને ભગવદ વાર્તા કરીએ છીએ. સાથે સાથે બપોરના 2 વાગ્યે પણ યુટ્યુબ ઉપર લાઈવ થઈ અને સત્સંગ કરીએ છીએ. તો આપ સર્વને વિનંતી કરું છું કે આવા સુંદર સત્સંગનો લાભ લેવા માટે આપ પુષ્ટિ સત્સંગ ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરો. અને વૈષ્ણવો, તમને સત્સંગમાં આનંદ આવે, કોઈ સારી માહિતી પ્રાપ્ત થાય તો વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી દરેક વૈષ્ણવોને પણ આ સત્સંગનો લાભ મળી શકે. હવે શ્રી ગુસાઈજીના સેવક, એક પરમ વૈષ્ણવ, ગુજરાતના રહીશ, તેમની વાર્તાનો ભાવ કહીએ છીએ. એ રાજસ ભક્ત છે. લીલામાં એનું નામ ભાવોદબોધિકા છે. એ ભાવનું ઉદ્બોધન કરનારી છે. રત્નાથી પ્રગટ્યા છે એટલે એમના ભાવરૂપ છે. ગુજરાતના એક ગામમાં એક બ્રાહ્મણને ત્યાં તે જન્મે છે. એકવાર શ્રી ગુસાઈજી દ્વારિકાજી રણછોડજીના દર્શને જાય છે. ત્યારે આના ગામની બહાર એક તળાવ પર એક વૃક્ષ નીચે તેઓ મુકામ કરે છે. તેને તેમના દર્શન થાય છે. તો વૈષ્ણવો, આ જે બ્રાહ્મણ છે એને ગુસાઈજીના દર્શન થયા આ વૃક્ષ નીચે, અને દર્શન એવા થયા કે જાણે સાક્ષાત ઈશ્વર. એને થયું કે આ તો ઈશ્વર છે, એમના શરણે જઈએ તો ઠીક, એમ તે વિચારે છે. અને પછી તે શ્રી ગુસાઈજીને વિનંતી કરે છે કે મહારાજ, કૃપા કરીને મને સેવક કરો. ત્યારે તેઓ તેને દેવી જીવ જાણી અને શરણે લે છે, નામ નિવેદન કરાવે છે. પછી શ્રી પ્રભુ દ્વારિકા પધારે છે. તો વૈષ્ણવો, એમનો વાર્તા પ્રસંગ આપણે સાંભળીએ. એ ગામમાં એક આજ વૈષ્ણવ રહે છે. ગામમાં અન્ય કોઈ વૈષ્ણવ રહેતો નથી. શું કીધું કે આ ગામમાં આ એક જ વૈષ્ણવ થયો. આ ઈ ગામની અંદર આપેલો છે શ્રી ગુસાઈજીનો સેવક. હવે કોઈ બીજું વૈષ્ણવ એ ગામમાં નથી, એટલે આ એકલો વૈષ્ણવ રહે છે આ ગામમાં. તો એ વૈષ્ણવનું ગામ છે માર્ગમાં આવે છે. શ્રી ગુસાઈજી એક વેળા દ્વારિકાજીથી પધારતા આ માર્ગે આવે છે. ત્યારે ખબર કરાઈ કે શ્રી પ્રભુ અહીં પધારે છે. આ સાંભળીને તે પોતે આગળ જઈને એ માર્ગ વચ્ચે આવીને ઊભો રહે છે. શ્રી ગુસાઈજીના દર્શન કરીને એમના ચરણારવિંદ પર માથું મૂકીને સાષ્ટાંગ દંડવત કરીને વિનંતી કરે છે. પોતાના ઘરે શ્રી પ્રભુને પધરાવી લાવે છે. એનું ઘર નાનું છે તો પણ શ્રી પ્રભુ ત્યાં જ મુકામ છે એ કરે છે. શ્રી ગુસાઈજી પોતે એ વૈષ્ણવના આગ્રહથી ત્યાં જ ભોજન કરે છે અને પછી પોઢે છે. વૈષ્ણવ શ્રી પ્રભુની સાથેના વ્રજવાસી ટહેલિયાઓ પાસે છે રસોઈ કરાવે છે. એ વ્રજવાસીઓ એ દિવસે મહાપ્રસાદ ત્યાં જ લે છે. ઉત્થાપન સમયે શ્રી ગુસાઈજી ગાદી તકીએ બિરાજે છે. વૈષ્ણવ તેમની પાસે બેસી અને ચરણારવિંદની સેવા કરે છે. અને ત્યારે શ્રી પ્રભુ એને એવું પૂછે છે કે અહીં તારો ગુજારો કેમ કરીને કઈ રીતે હાલે છે? એટલે એ સવિનય કહે છે કે મહારાજ, એક વેળા અગાઉ આપ અહીં પધાર્યા હતા ત્યારે અહીં એક વૃક્ષ નીચે આપે મુકામ કર્યો હતો. ત્યાં આપે મને શરણે લીધો હતો. ત્યારે કોટી કંદર્પ લાવણ્ય રૂપે ત્યાં દર્શન તમે આપ્યું હતું. તે આ વૃક્ષે પણ નામ નિવેદન શ્રવણ કર્યું હતું અને આપના પૂર્ણ પુરુષોત્તમ રૂપે દર્શન પણ એમણે એ વૃક્ષે કર્યા હતા. ત્યારથી મેં જાણ્યું કે આ વૃક્ષ તો કોઈ વૈષ્ણવ છે. તેથી મહારાજ, હું નિત્ય એ વૃક્ષ નીચે જઈને બેસું છું. એ વૃક્ષ સાથે રાજ હું આપના જ નામ લઈ લઈને ગુણગાન કરું છું. પછી ઉઠીને કે ઘરે આવું છું. ત્યારે શ્રી ગુસાઈજી તો વૈષ્ણવની આ વાત સાંભળીને ખૂબ જ પ્રસન્ન થયા.
પોતે શ્રી મુખે કહે છે કે મેં તો અલૌકિક તને વાત પૂછી હતી અને આ વૈષ્ણવે અલૌકિકતાથી જવાબ આપ્યો. તો અહીંયા શ્રી ગુસાઈજી અગાઉ તેને એક વૃક્ષ નીચે શરણે લીધો હતો અને તેમને કોટી કંદર્પ લાવણ્ય રૂપે તેમના દર્શન થયા હતા. એ વૃક્ષે પણ વૈષ્ણવો ત્યારે નામ નિવેદન સાંભળી અને પૂર્ણ પુરુષોત્તમ રૂપે શ્રી ગુસાઈજીના દર્શન કર્યા હતા. તેથી પેલો વૈષ્ણવ એ વૃક્ષને વૈષ્ણવ તરીકે જાણે છે. અહીંયા એ વૈષ્ણવનો શ્રી ગુસાઈજી પ્રત્યેનો ભક્તિભાવ અને વૈષ્ણવો પ્રત્યેનો સ્નેહ આદર છે અહીંયા સ્પષ્ટ રીતે આપણને જણાઈ આવે છે. તો અહીંયા દેખાડ્યું વૈષ્ણવ કે વૈષ્ણવે સદા સર્વદા કાળ અલૌકિક બુદ્ધિ રાખવી. પછી શ્રી પ્રભુ તેને એવું પૂછે છે કે વૈષ્ણવ, એ વૃક્ષ ક્યાં છે? એ કહે છે, વૈષ્ણવ કહે છે કે મહારાજ, એ વૃક્ષ તો ગામની બહાર છે. શ્રી ગુસાઈજી એ જ વેળા પોતાનો ઘોડો મંગાવે છે. ઘોડા પર બેસીને તેઓ એ વૃક્ષ જોવા પધારે છે. વૈષ્ણવ પણ તેમની સાથે જાય છે. એ ગામ બહાર આવેલા વૃક્ષ પાસે શ્રી પ્રભુ જ્યારે પધારે છે તો વૈષ્ણવ દૂરથી જ શ્રી પ્રભુને એ વૃક્ષ દેખાડે છે. તે કહે છે કે મહારાજ, એ વૃક્ષ તો આ છે. તો વૃક્ષ દૂરથી જ વૈષ્ણવો શ્રી પ્રભુને જોવે છે. વૃક્ષ છે એ શ્રી ગુસાઈજીને જોવે છે. ત્યારે વૃક્ષ ઉપરની જે ડાળીઓ હતી એ ડાળીઓ સહિત નીચે નમે છે વૃક્ષ. ત્યારે વૃક્ષ ઉપરની ડાળીઓ સહિત નીચે નમે છે. તો શ્રી પ્રભુ તો એ વૃક્ષની નીચે વૈષ્ણવો હવે પધારે છે અને વૃક્ષ પોતાની ડાળીઓ સહિત શ્રી પ્રભુના ચરણારવિંદનો સ્પર્શ કરતા માત્રમાં જ વૃક્ષ છે મૂળ સહિત છે ઉખડી પડે છે અને ત્યારે વૃક્ષનો શ્રી પ્રભુ વૈષ્ણવો અંગીકાર કરે છે. તો વૃક્ષ ડાળીઓ સહિત નમી અને શ્રી પ્રભુના ચરણારવિંદનો સ્પર્શ કરે છે. ત્યાં તો શ્રી પ્રભુ તેનો અંગીકાર કરે છે. આમ અહીં નમ્યો તે પ્રભુને ગમ્યો એ ભાવના અહીંયા જણાય છે. ત્યારે વૈષ્ણવ શ્રી ગુસાઈજીને પૂછે છે કે મહારાજાધિરાજ, આ વૃક્ષ પૂર્વજન્મમાં કોણ હતું એ કૃપા કરીને કહો. એટલે શ્રી પ્રભુ આજ્ઞા કરે છે કે એ લીલાનો જીવ છે. શ્રી નંદરાયજીના ત્યાંને આ ગોવાળ છે. પેચું એનું નામ છે અને કોઈ અપરાધથી એ ભૂતળ પર આવે છે. પછી એ વૈષ્ણવ થાય છે, પણ એ વિષય ખૂબ હોય તેને વૃક્ષનો પછી જન્મ મળે છે. પછી નામ નિવેદન મંત્ર સાંભળીને પુષ્ટિ માર્ગીય થાય છે અને તમારા સંગથી એનું સર્વાંગ હવે અંગીકાર થયો. તો આવો વૈષ્ણવનો સંગ છે. વૈષ્ણવ જેનો વૃક્ષમાં યોનિમાં હોય ને તો પણ એનો ઉદ્ધાર થઈ જાય. અને લીલામાં તેઓ પ્રાપ્ત થયા છે કે તો અહીંયા નોંધપાત્ર બાબત તો વૈષ્ણવો એ છે કે નંદાલયમાં સેવા આપનાર પણ જો કોઈ અપરાધ કરે તો તેને ભૂતળ ઉપર જન્મ લેવો પડે છે. અતિ કામી જનોને વૃક્ષનો અવતાર જન્મ મળે છે અને પુષ્ટિ માર્ગીય થવા માટે નામ નિવેદન મંત્ર છે એ સાંભળવો જરૂરી છે અને વૈષ્ણવોના સંગથી આવા જીવનું સર્વાંગ અંગીકાર થાય છે. તો એને તે લીલા છે એમાં પ્રાપ્ત થાય છે. અહીંયા એ દેખાડ્યું છે વૈષ્ણવો કે તાદર્શી વૈષ્ણવોનો સંગ છે એ સર્વોપરી છે. એમના સંબંધ માત્રથી જળોની પણ આ રીતે ગતિ થાય છે. પછી વૈષ્ણવ શ્રી ગુસાઈજીને એવી વિનંતી કરે છે કે મહારાજ, હવે મને કેટલો વિલંબ છે? ત્યારે તેના કૃપા કરી અને તેઓ કહે છે કે તારી પાસે આટલા દિવસ હું આ દેહ સેવા કરાવીશ એનું પ્રમાણ કર્યું. એ પછી તારો આ લૌકિક દેહ છે એ છૂટશે અને લીલામાં તું પ્રાપ્ત થશે. શ્રી પ્રભુના વચન સાંભળીને તે ખૂબ જ રાજી થાય છે. તો અહીંયા શ્રી ગુસાઈજી તેની પાસે પોતે અમુક દિવસ પોતાની સેવા છે કરાવશે અને પછી તેનો દેહ છૂટશે અને તે લીલામાં પ્રાપ્ત થશે એનો સંકેત અહીંયા આપે છે. પછી શ્રી ગુસાઈજી એ વૃક્ષના સ્થળેથી પોતાના મુકામે પધારે છે. રાત્રે શ્રી ગુસાઈજી ત્યાં જ રહે છે અને સવારે ત્યાંથી વિજય કરે છે. વૈષ્ણવ તેના ઘરમાં ત્યારે જે કંઈ હોય તે બધું જ શ્રી ગુસાઈજીને સમર્પી દે છે. પછી શ્રી ગુસાઈજી તો દ્વારિકાજી પધારે છે અને પછી પેલો વૈષ્ણવ થોડાક દિવસમાં વિપ્રયોગ કરી અને દેહ ત્યાગ કરે છે અને તે અલૌકિક લીલામાં
પ્રાપ્ત થાય છે. આ વૈષ્ણવ શ્રી ગુસાઈજીનો આવો કૃપાપાત્ર ભગવદીય હતો, તેથી તેની વાર્તા તો વૈષ્ણવો ક્યાં લગી કહીએ. તો વૈષ્ણવો, આ વાર્તા પ્રસંગની અંદર તમને આનંદ આવ્યો હોય, આપ બધા શ્રી ગુસાઈજીના કૃપા બલથી પરિચિત થયા હો, તો અવશ્ય વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલશો નહીં. અને વૈષ્ણવો છે એના સંઘનું મહાત્મ્ય એ પણ જાણીને આનંદ થયો હોય તો અવશ્ય વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરજો, જેથી દરેક વૈષ્ણવો છે એમને આ સત્સંગનો લાભ મળે. અને હજુ સુધી આપણે પુષ્ટિ સત્સંગ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી લેજો, જેથી લાઈવ ભગવદ વાર્તાને સત્સંગ કરીએ છીએ એનો પણ આપણને લાભ છે એ સાથે મળીને કરવાનો પ્રાપ્ત થશે. સર્વને મારા જય શ્રી કૃષ્ણ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી છે.